વિશ્વ જ્યોતિ કર મારા દેવ. તને જન્મ આપનારી માતા તો શિવા દેવી છે, પણ તારામાં રહેલા તીર્થંકરત્વને જન્મ આપનારી માતા તો કરુણા છે. એ કરુણાનો ઊંઘવતો મહાસાગર બની આપ માં શિવાની કુક્ષીમાં અવતર્યા. આપના પ્રભાવે માતાએ 14 મહાસ્વપ્ન જોયા. એ મહાસ્વપ્ન જોવાના ફળ સ્વરૂપે એને પ્રભુ માતા થવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું. પ્રભુ, એ માતા છે તો હું તારો સેવક છું, માટે જ આ 14 સ્વપ્ન મને પણ શ્રવણગોચર થયા. એના ફળ સ્વરૂપે મારા દોષોનું, કષાયોનું, વિષય વિકારોનું નિવારણ કરવાનું સૌભાગ્ય શું તું મને નહીં આપે? ઓ વિશ્વવત્સલ મારા નાથ, તારી અનંત કરુણાથી મારું પણ ચવન થાવ. પરભાવથી સ્વભાવમાં, વિષયથી વૈરાગ્યમાં, ભોગોથી યોગોમાં, કષાયોથી સમતામાં, દોષોથી ગુણમાં, દ્વેષભાવથી મૈત્રી ભાવમાં, અશુભમાંથી શુભમાં, દોષ મુક્તિ અને પાપ શુદ્ધિના પ્રભાવે મને લાગે છે તારું ચવન મારા હૃદયમાં થયું. માટે જ સદ અસદનો વિવેક જાગૃત થયો, પ્રભાવ અને સ્વભાવની સાચી પરખ થઈ, રાગ અને વૈરાગ્યનો ભેદ સમજાયો. બસ મારા હૃદય સમ્રાટ, હવે આ હૃદય મંદિરમાં તારા સિવાય કોઈ નીચ પ્રતિષ્ઠા નહીં. કેવલ તું એટલે તું જ.